નમસ્કાર. એસવાય bcom સેમેસ્ટર 4 બિઝનેસ મેનેજમેન્ટ ચેપ્ટર 1 માલ સામગ્રી સંચાલન વિષય પ્રવેશ. એમાં માલ સામગ્રી સંચાલનને અસરકારક બનાવતા સૂચનો. માલ સામગ્રી સંચાલન વિશે આપણે ઘણી બધી વાત કરી. એમાં એનું મહત્વ જોયું. માલ સામગ્રી સંચાલન શું, માલ સામગ્રી સંચાલનના લાભો કેટલા છે, ગેરલાભ કેટલા છે, માલ સામગ્રી સંચાલનને અસરકારક કેવી રીતે, વધુ અસરકારક કેવી રીતે બનાવી શકાય, એના સૂચનો જોવાના છે આપણે. કે માલ સામગ્રી સંચાલનની કામગીરી અસરકારક બને, આદર્શ એટલે કે એકદમ એક્યુરેટ હોય, કે જેમાં કોઈ જ પ્રકારે કોઈ પણ રીતે કોઈ ખોટા નિર્ણય ન લઈ શકાય, સંચાલનની જરૂરિયાત પ્રમાણે યોગ્ય રીતે જ માલ સામગ્રીની જાળવણી કરવામાં આવી હોય, તો એવા સૂચનોને ધ્યાનમાં લેવા આવશ્યક બને છે. માલ સામગ્રી સંચાલન છે એ સ્વતંત્ર રીતે કામ નથી કરતું. શું કામ? કારણ કે ઘણા બધા વિભાગો છે એ માલ સામગ્રી સંચાલન સાથે જોડાયેલા છે. જેમ કે ખરીદી વિભાગ, ખરીદી કર્યા પછી માલ સામગ્રી સંચાલન એની જાળવણી કરે છે. વેચાણ વિભાગ, તૈયાર માલની જાળવણી પણ માલ સામગ્રી સંચાલન વિભાગમાં થાય છે, પછી વેચાણ કરે છે. માલ સામગ્રી સંચાલન વિભાગમાં જ માલ સંગ્રહ કરવામાં આવે છે, ત્યાંથી ઉત્પાદન વિભાગમાં જાય છે. અને આ બધા જ વિભાગને નાણાંની ફાળવણી કોણ કરે છે? નાણાકીય વિભાગ. તો સાથે સાથે આ બધા જ વિભાગનું જે કાર્ય થાય છે એ વહીવટી કાર્ય કરે છે વહીવટી વિભાગ. તો આ બધા જ વિભાગ જે માલ સામગ્રી સંચાલન વિભાગ સાથે જોડાયેલા હોય છે, એના ઉપર એનો આધાર રહે છે. તો આ તમામ કાર્ય યોગ્ય રીતે થાય, બધા વિભાગો વચ્ચે સંકલન જળવાયેલું રહે. એવું ના બને કે એક વિભાગને કયા નિર્ણય લેવાયેલા છે એ ખ્યાલ જ ન હોય અને અન્ય વિભાગ દ્વારા કાર્ય થઈ જાય તો પછી કાર્ય કરવામાં અનુકૂળતા ન રહે અને એમની વચ્ચે વિખવાદ થવાનો સંભાવના ઘણી બધી વધી જાય. તો બધા જ વિભાગોને યોગ્ય રીતે યોગ્ય નિર્ણય લઈ અને પછી આ બાબત નક્કી કરવી આવશ્યક બને અને એમની વચ્ચે સંકલન હોવું ખૂબ જ આવશ્યક બને છે. ત્યારબાદ છે માલ સામગ્રી સંચાલનનું કાર્ય ક્યાંથી શરૂ થાય, ક્યાંથી પૂરું થશે, કયા વિભાગમાં કોના દ્વારા થશે તેની સ્પષ્ટ સમજૂતી મેળવી વ્યવસ્થા તંત્રના માળખાગત વ્યવસ્થા કરવી જોઈએ. હવે સૌ પહેલા તો અલગ અલગ વિભાગ, કેટલા વિભાગ થશે, કયા વિભાગમાં કયો અધિકારી હશે અને વિભાગના અધિકારી નીચે હાથ નીચેના કર્મચારી કેટલા હશે, ક્યાં હશે, બધાના પગાર, તો આ બધી વસ્તુ શેમાં નક્કી થતી હોય? વ્યવસ્થા તંત્રના માળખામાં. હવે કેવા પ્રકારનું વ્યવસ્થા તંત્ર છે, એમાં કેટલા વિભાગ બનાવવામાં આવ્યા છે, તો આના આધારે અન્ય નિર્ણય લેવામાં આવતું હોય. તો હવે એ વ્યવસ્થા તંત્રમાં જ એ યોગ્ય રીતે સ્પષ્ટ સમજૂતી કરવામાં આવી હોય કે માલ સામગ્રી સંચાલનનું કાર્ય ક્યાંથી શરૂ થશે અને ક્યાં પૂરું થશે. એટલે કે એક તો એમની વચ્ચે સંકલન હોવું જોઈએ, આવશ્યક છે, આપણે જોયું. તો હવે ક્યાંથી શરૂ થશે? એટલે કે ખરીદી વિભાગ અલગ છે કે માલ સામગ્રી સંચાલન વિભાગમાં જ ખરીદીનો સમાવેશ થઈ જાય છે. હવે જો માલ સામગ્રી વિભાગ છે એ ખરીદી નથી કરતું, ખરીદી વિભાગમાંથી ખરીદી કરી ખરીદીની પ્રક્રિયા પૂર્ણ થઈને માલ સામગ્રી વિભાગને માત્ર જાળવણીનું જ કામ કરવાનું છે, સંગ્રહનું જ કામ કરવાનું છે અને માલ સામગ્રીનું સંચાલન કરવાનું છે, તો એના જે અધિકારી છે એને કેટલા પ્રમાણમાં માલ સામગ્રી જાળવી રાખવી અને કેટલો માલ બાકી હોય ત્યારે નવો ઓર્ડર કરવાનો છે અને કેટલો માલ છે એ કેટલા સમયાંતરે ઉત્પાદન વિભાગને પહોંચાડવાનો છે અને ઉત્પાદન થયા બાદ કેટલો તૈયાર માલ જાળવી રાખવો પડશે. તો આ બધી વસ્તુ છે એ પહેલાથી જ નક્કી થયેલી હોવી જોશે, જેના કારણે થઈ અને કયા વિભાગે કયું કામ કરવું અને માલ સામગ્રી સંચાલનનું કામ ક્યાંથી પૂરું થયું, ક્યાં શરૂ થશે અને કેવી રીતે અન્ય વિભાગને પોતાનું કામ સોંપવાનું હશે, તો એ વસ્તુ છે એ વ્યવસ્થા તંત્રમાં જ યોગ્ય રીતે પહેલેથી નક્કી થયેલી હોવી જોઈએ. જેમ એક ઉત્પાદન છે એ અલગ અલગ પ્રકારનું ઉત્પાદન કરતો હોય, જો મોટું એકમ હોય તો એટલે કે એમાં વિવિધતા ધરાવતું હોય,
એવી જ રીતે માલ સામગ્રી સંચાલનમાં માલ સામગ્રી વિભાગમાં પણ વિવિધતા હોય છે. એટલે કે તમામ સામગ્રીની ઓળખ ઊભી કરવાને દરેકને ઓળખ ચિહ્ન અને સંજ્ઞા આપવી જોઈએ. હવે માલ સામગ્રીમાં એવું વિચારવામાં આવે કે માલ સામગ્રીમાં તો બધા જ પ્રકારના જે માલ છે એનું સંગ્રહ થતું હોય. ખરીદી થયા બાદ કોઈ જ્વલનશીલ પદાર્થ હોય, કોઈ પદાર્થ હોય કે જેને રેફ્રિજરેટરમાં રાખવા પડતા હોય, કોઈ પદાર્થને હવાના સંપર્કમાં ન આવવા દેવા હોય એવા કન્ટેનરમાં રાખવામાં આવતા હોય. હવે અમુક પદાર્થ એવા હોય કે એનું ઉત્પાદનમાં ક્યારેક જ જરૂર પડતી હોય તો એવો વિભાગ પાછો અલગ કરવો પડે. પછી અમુક માલ સામગ્રી કે જે અર્ધ તૈયાર હોય ને અર્ધ તૈયાર ક્યાંકથી મગાવીને રાખવામાં આવેલી હોય, કોઈક કાચો માલ હોય. એ સિવાય એવું પણ હોઈ શકે કે જે ઉત્પાદન બાદ જે માલ તૈયાર થઈ ગયો છે, હવે એ માલનો સંગ્રહ પણ માલ સામગ્રી સંચાલન દ્વારા જ થતો હોય છે. તો હવે આ બધા જ વિભાગના માલ સામગ્રી જેમ તેમ રાખી દેવામાં આવશે તો જ્યારે જરૂર પડશે ત્યારે ગોતવામાં પણ ખૂબ જ પ્રશ્ન થશે. એટલે એના માટે થઈ અને અલગ અલગ માલ સામગ્રીને અલગ અલગ ચિહ્ન અથવા તો એને જ્યાં સાચવવામાં આવેલી હોય એમાં એનું નામ આપવામાં આવતું હોય, એને કક્કાવારી પ્રમાણે ગોઠવવામાં આવતી હોય, એનું ચિહ્ન આપવામાં આવતું હોય અને એના ઉપર એક આકૃતિ લગાડવામાં આવતી હોય, જેનાથી જોવાથી પણ કોઈ પણ વ્યક્તિને ખ્યાલ આવી જાય કે આની અંદર કઈ વસ્તુ હોઈ શકે અથવા તો કેવો પદાર્થ હોઈ શકે. તો આવી રીતે માલ સામગ્રી સંચાલન વિભાગમાં જ્યાં માલ સામગ્રીની જાળવણી થતી હશે, જ્યાં માલ સામગ્રીને રાખવામાં આવતી હશે, એ વ્યવસ્થિત રીતે કમ્પાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ પાડવામાં આવતા હોય અને એ ડિપાર્ટમેન્ટ કર્યા પછી જેમ આપણે કેવી રીતે ફાઇલિંગ વિભાગમાં જોયું હતું લાસ્ટ સેમેસ્ટરમાં કે ફાઇલિંગને અલગ અલગ રીતે નામ સાથે ડિવાઈડ કરવામાં આવતું હોય, એવી જ રીતે આ જે પ્રકારનો માલ હોય એવી રીતે એને સંજ્ઞા, એનું ચિત્ર આપવામાં આવેલું હોય અને એ જ રીતે એને અલગ અલગ વિભાગમાં વિભાજિત કરીને રાખવામાં આવતા હોય. જેમ કે કેમિકલનો વિભાગ હોય તો એ કેમિકલના વિભાગને યોગ્ય રીતે પેક કરીને રાખવામાં આવતો હોય અને એમાં જે જવાબદાર અધિકારી હોય એ જ જઈ શકતો હોય, કોઈ અન્ય વ્યક્તિને ન જવા દઈ શકાય. શું કામ? કારણ કે અન્ય વ્યક્તિ જો એમાં કોઈ ખોટું કેમિકલ છે એ ઢોળાઈ જાય અથવા તો એ વ્યક્તિને પણ દાઝવાના કે નુકસાન થવાના ચાન્સીસ રહી શકે, કારણ કે કેમિકલો હોય એ ઘણી બધી રીતે હાનિકારક હોઈ શકે. તો જો કેમિકલના વિભાગ હોય તો એમાં પણ એ રીતે એનું વર્ગીકરણ થતું હોવું જોઈએ. અને જેમ કે કોઈ એવી રીતની વસ્તુ હોય કે જેમાં ખૂબ જ મોંઘી વસ્તુનો ઉપયોગ થતો હોય, કિંમતી વસ્તુઓનો ઉપયોગ થતો હોય, તો એની જે સંગ્રહ કે જાળવણી છે એ પણ એ રીતે લોકરમાં કે એ પ્રકારે એની જાળવણી થતી હોવી જોઈએ. હવે કેવા પ્રકારનો માલ છે એના આધારે થઈ અને એની જાળવણી અને એનું ચિહ્ન અને એની ઓળખ અને એ પ્રકારની એવી સુવિધા હોવી જોઈએ કે જેનાથી એમને ધૂળ કચરો પણ ન લાગે, યોગ્ય રીતે એ દેખાઈ પણ જાય. ઘણી વખત કાચના કબાટમાં રાખવામાં આવતું હોય જેથી આગેથી જ દેખાઈ જાય કે આમાં કઈ પ્રકારની સામગ્રી પર પડેલી છે. અને જો એવી જરૂર ન પડે તો જે જગ્યાએ પેકિંગ કરીને માલ સામગ્રી રાખેલી હોય તો એ પેકિંગ કરેલું હોય તો એ જે જગ્યાએ અથવા તો અલગ અલગ કમ્પાર્ટમેન્ટમાં રાખવામાં આવતું હોય તો એની પહેલા જ એનું ચિત્ર અને એનું નામ, એનું ચિહ્ન લગાડી દેવામાં આવે જેથી કોઈ પણ વર્કરને ખ્યાલ આવે કે અહીંયા કઈ સામગ્રી પડેલી છે. માલ સામગ્રીના જથ્થાની ઉત્પાદન જરૂરિયાત અને જથ્થાબંધ ખરીદીના લાભ કે આર્થિક વર્દી જથ્થા મુજબ કરકસરયુક્ત ખરીદી શક્ય બને તે માટે તમામ પ્રકારની માલ સામગ્રીની વિવિધ સપાટીઓ અને આર્થિક વર્દી જથ્થો નક્કી કરવો જોઈએ. હવે એના માટે થઈ અને આર્થિક વર્દી જથ્થો આપણે પહેલાં પણ જોયું હતું કે એ એવો ઇષ્ટતમ સપાટી જેને કહી શકાય કે જેના દ્વારા પડતરને પણ ઘટાડી શકાય અને વધુમાં વધુ માલ ખરીદવાથી જે જથ્થાબંધ ખરીદીના લાભો મળતા હોય, વટાવના લાભો મળતા હોય એ લઈ શકાય. તો હવે એના માટે થઈ અને એ બાબત જોવી પડે કે કેટલી વધુ ખરીદી કરવી જેનાથી પડતર ઘટે છે અને વર્કિંગ કેપિટલ પણ જળવાઈ રહે છે. એટલે કે એ ઇષ્ટતમ સપાટી આપણને મળે છે કે જેનાથી એક સાથે ખરીદી કરવાથી જથ્થાબંધ ખરીદીના પણ લાભ મળે છે અને ખર્ચાઓને ઘટાડી શકાય છે, એટલે કે પડતર પણ ઘટાડી શકાય છે અને સાથે સાથે જે એકમની
વર્કિંગ કેપિટલ છે એ જળવાઈ રહે, જેથી કરીને ક્યારેય પણ આકસ્મિક ખર્ચની જરૂરિયાત પડી જાય તો એ એકમ કરી શકે. તો તમામ પ્રકારની માલ સામગ્રી નીચે અલગ અલગ સપાટીઓ નક્કી કરવી પડે, કારણ કે એવું ન હોય કે બધી જ માલ સામગ્રી છે એ બધી માલ સામગ્રીને આપણે એક સરખું વેઇટેજ આપતા હોય, એટલે કે એક સરખી ઉપયોગિતા હોય બધી માલ સામગ્રીની. ઘણી બધી માલ સામગ્રીની જે ઉપયોગિતા છે એ જુદી જુદી પણ હોય, અને ઘણી વખત એવું થાય કે અમુક માલ સામગ્રીનો ક્યારેક જ ઉપયોગ થતો હોય તો એની ખરીદી જથ્થામાં અથવા તો વારંવાર કરવાની જરૂર ન પડતી હોય. એવી માલ સામગ્રીનો ભાગ્ય જ ક્યારેક જ જ્યારે જરૂર પડે ત્યારે જ ખરીદી કરીએ તો ચાલે, અને બાકી જે રૂટીન રેગ્યુલર માલ સામગ્રી હોય એની ખરીદી કરવી યોગ્ય બને. તો કેવા પ્રકારની માલ સામગ્રી છે એના આધારે એની વિવિધ સપાટીઓ નક્કી થતી હોય. માલ સામગ્રીના આધારે બધી જ માલ સામગ્રીની અલગ અલગ સપાટી નક્કી કરી અને એ મુજબ એની ખરીદી કરવામાં આવતી હોય. માલ સંગ્રહ માટે પૂરતી સગવડ, જગ્યા અને વ્યવસ્થા હોવી જોઈએ, જેથી માલનો બગાડ ન થાય, ચોરી ન થાય અને માલ સામગ્રીને રક્ષણ મળી રહે. જેમ જ આપણે હમણાં પહેલા જોયું એમ કે અલગ અલગ પ્રકારની માલ સામગ્રીને સંગ્રહ કરવાની જગ્યા અલગ અલગ હોય. અમુકને રેફ્રિજરેટરમાં રાખવું પડતું હોય કારણ કે એનું ટેમ્પરેચર નીચું રાખવું પડતું હોય, અમુકને ઊંચું રાખવું પડતું હોય, અમુક વસ્તુ એવી હોય કે જેને એરટાઇટ કન્ટેનરમાં રાખવી પડતી હોય, અમુક વસ્તુ જેમ કે સિમેન્ટ જેવી છે તે હવાના સંપર્કમાં ન આવી જાય એ રીતે એને રાખવી પડતી હોય, પાણીના સંપર્કમાં ન આવી જાય, ઘણો એવો માલ છે એ પલળી ન જાય એ રીતે એને સંગ્રહ કરવામાં આવતો હોય, અને કોઈ પણ પ્રકારના માલને આગ ન લાગે, ચોરી ન થાય, એની લૂંટફાટ ન થાય એ યોગ્ય રીતે એની જાળવણી થતી હોવી જોઈએ, યોગ્ય રીતે લોકરમાં રાખવી હોવી જોઈએ. કિંમતી વસ્તુ હોય તો એના અલગ પ્રકારના વધુ સુરક્ષાવાળા લોકર આવતા હોય તો એમાં એવી વસ્તુ રાખવી જોઈએ. તો કેવા માલનો પ્રકાર કેવો છે એના આધારે એનો સંગ્રહ થતો હોવો જોઈએ, જગ્યા અને વ્યવસ્થા નક્કી થતી હોવી જોઈએ. ખૂબ મોટા એકમ હોય તો એમાં જે એકમમાં અલગ અલગ વિભાગ છે ખૂબ દૂર દૂર હોય તો એમાં લઈ જવા માટે એકમની અંદર જ નાના નાના ટ્રક કે ખટારાઓ એવું ચાલતું હોય તો એમાં પણ માલ ચડાવતી ઉતારતી વખતે એ માલમાં કોઈ જ પ્રકારે નુકસાન ન પહોંચે એની જાળવણી પણ રાખવી આવશ્યક બને, નહીંતર માલનો કારણ વગરનો ખોટો બગાડ થતો જોવા મળે. તો આ બધી બાબતનો સમાવેશ માલ સંગ્રહમાં જ થાય છે. ત્યારબાદ છે જુદા જુદા પ્રકારના માલ સામાનના મૂલ્ય અને ઉપયોગિતા પ્રમાણે માલ સંગ્રહની વિભાગની ગોઠવણથી લઈ અને જાળવણી સરળ બને છે, ચકાસણી ઝડપી બને છે, ઉપયોગિતામાં પણ સરળતા રહે છે. હવે અલગ અલગ માલ સામાનની ઉપયોગિતાનું મૂલ્ય. હવે એવું ના હોય કે બધા જ જે વસ્તુનું ઉત્પાદન થતું હોય એમાં બધાનું મૂલ્ય સરખું હોય. અલગ અલગ પ્રકારની વસ્તુ હોય, અલગ અલગ એનું મૂલ્ય હોય. ઘણો માલ સામગ્રી એવી હોય કે જેની કિંમત ખૂબ ઊંચી હોય, ઘણાની નીચી હોય, તો હવે એના આધારે એની યોગ્ય ગોઠવણી થતી હોવી જોઈએ. ચકાસણી પણ જો માલના પ્રકારને આધારે કરવામાં આવે તો એની ચકાસણી પણ યોગ્ય રીતે થાય, એનું વિભાજન પણ વ્યવસ્થિત રીતે થાય, અને એના ઉપયોગમાં જ્યારે એ માલ સામગ્રીને પહોંચાડવી હોય તો એ પણ ઝડપથી પહોંચી શકે. એટલે માલ સામગ્રીના પ્રકારને આધારે આ બધી વસ્તુ છે એ યોગ્ય રીતે ગોઠવણ કરી અને પછી પહોંચાડવી આવશ્યક બને છે. ત્યારબાદ છે માલ સામગ્રીના જથ્થાની સતત ગણતરી કરતી રહેવી જોઈએ કે જેથી કરીને કોઈ બગાડ ન થયો હોય અને યોગ્ય રીતે ઉત્પાદનમાં જ્યારે માલ સામગ્રી પહોંચાડવાની હોય ઉત્પાદન અને આયોજનમાં સરળતા પડે. માલ સામગ્રી ઉત્પાદન પ્રક્રિયામાં જાય કે બીજી પ્રક્રિયામાં જાય કે તૈયાર માલ બની જાય તો બજારમાં વેચવા માટે જાય ત્યારે કઈ વસ્તુ છે એ તૈયાર માલમાં કેટલો સ્ટોક છે, અને વેચાણ માટે જે વેચાણ વિભાગ દ્વારા તૈયાર માલમાંથી લઈ જવામાં આવે છે તો એનો કેટલો, જેને આપણે પુરવઠો કહીએ એનો કેટલો સ્ટોક છે કે જે તૈયાર માલમાંથી વેચાણ માટે લઈ જવામાં આવે છે, તો એ બંનેની પણ નોંધ રાખવી આવશ્યક બને છે. માલ સામાનના વ્યવહારોની અધિકૃતતા, સાતત્ય, યોગ્ય તપાસ યોગ્ય રીતે થાય, જળવાઈ રહે એટલે આંતરિક ઓડિટની પણ વ્યવસ્થા હોવી જોઈએ. હવે માલ સામગ્રીના બધા જ વ્યવહારો, કેટલો માલ આવેલો છે, કેટલો ગયો, એની પડતર કેટલી ઘટાડી શકાય છે, વધુમાં વધુ કેટલી ખરીદી કરી શકાય, અલગ અલગ માલની સપાટીના આધારે, અલગ અલગ પ્રકારના માલના આધારે, એની ઉપયોગિતાના આધારે, એને તૈયાર માલ કેટલો છે, અર્ધ તૈયાર માલ કેટલો જાળવી રાખવો પડે, કેટલો માલ વેચાણ માટે દેવા યોગ્ય છે,
આવા બધા જ માલ અને માલ યોગ્ય રીતે એકમમાં જળવાય છે અને એમાં કોઈ જ પ્રકારે ગોટાળો, ગફલત, ગોલમાલ, માલની ચોરી, અંદરો અંદર માલની ચોરી એટલે કે ઉત્પાદનમાં કે તૈયાર માલ છે એ સીધો જ કોઈ કર્મચારી દ્વારા ગોટાળો થતો નથી. આ બધી જ વસ્તુ યોગ્ય રીતે થાય એના માટે થઈ અને સમયાંતરે આંતરિક ઓડિટ ગોઠવવું જોઈએ, જેથી કરી અને એના જે કર્મચારીઓ છે એના ઉપર પણ અંકુશ રહે અને એકમમાં જે કામ યોગ્ય રીતે થાય છે કે નહીં એ ઉપરી અધિકારીઓને જાણ પણ રહે. અને જુદા જુદા પ્રકારના માલ સામાનના જુદા જુદા વ્યવહારો હોય, જેમ કે આવક જાવકનો સ્ટોક હોય, કેટલો સ્ટોક આવ્યો, કેટલો સ્ટોક છે એ વેચાણ માટે ગયો, કેટલો સ્ટોક અર્ધ તૈયાર માલનો છે, કેટલો સ્ટોક છે એ ઉત્પાદન માટે આપી દેવામાં આવ્યો છે, કેટલો માલ છે એ તૈયાર માલ છે, કેટલો માલ પેકિંગ વિભાગમાં ગયો છે, કેટલો માલ છે એ સંપૂર્ણપણે તૈયાર માલ છે પેકિંગ સહિત કે જે માત્ર વેચવાનો જ બાકી છે, કેટલો માલ છે એ વેચાણ માટે વેચાણ વિભાગને સીધું જ વેચાણ કરવા માટે આપી દેવામાં આવ્યો છે, ડિસ્પેચ થઈ ગયો છે. તો આ બધી જ વસ્તુ છે એ યોગ્ય આયોજન કરીને યોગ્ય નોંધ સાથે રાખવામાં આવે, જેના કારણે થઈ અને યોગ્ય અંકુશની વ્યવસ્થા પણ થઈ શકે. અને આમાં જો કોઈ પ્રકારે બગાડ કે છેતરપિંડી કે ગોટાળા દેખાતા હોય તો અંકુશ પણ યોગ્ય રીતે જાળવી શકાય છે. એટલે આ બધા જ પ્રકારના માલ સામગ્રીની જે બાબતો છે એના યોગ્ય અહેવાલ બનતા હોવા જોઈએ અને એ અહેવાલ ઉચ્ચ અધિકારી સુધી પહોંચતા હોવા જોઈએ, જેથી થઈ અને સંચાલકોને બધા જ કાર્ય ઉપર નજર રાખવામાં સરળતા પડે અને કામ યોગ્ય રીતે થાય. અને ઓડિટનું કામમાં પણ આ બધા અહેવાલો છે એ ઘણા બધા મદદરૂપ બનતા હોય છે. તો આ બધા સૂચનો છે એ માલ સામગ્રી સંચાલનને કેટલુંક અસરકારક બનાવી શકાય એ અંગે આ બધા સૂચનો છે એ અગત્યતા ધરાવે છે. થેન્ક યુ.